સચિન જોહરીસ વિસ્તારમાં શનિવારે સાંજે એક દુર્ઘટના સર્જાઈ હતી. શહેરમાં 6 માળની એક બિલ્ડીંગ ધરાશયી થઈ હતી, જેમાં અત્યાર સુધીમાં 7 વાર એક મહિલા સહિત 7 વ્યક્તિઓના મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા છે. આ ઉપરાંત કેટલાક લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. સચિન જોહરીસ વિસ્તારના પાલી ગામ ખાતે શનિવારે સાંજના સમયે 6 માળની બિલ્ડીંગ ધરાશયી થઈ હતી. બિલ્ડીંગ ધરાશયી થતા આસપાસના વિસ્તારમાં ભૂકંપ આવ્યો હોય તેવો અનુભવ થયો હતો. ઘટનાને જાણ થતા તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી બિલ્ડીંગનો કાટમાળ ખસેડી રેસ્ક્યુ શરૂ કરી દેવામાં આવ્યો. આ દુર્ઘટનામાં કુલ 7 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ બિલ્ડીંગ અંદાજે 2016માં બન્યું હતું. વાત એવી પણ સામે આવી રહી છે કે બિલ્ડીંગ ગેરકાયદે હતું, જોકે આ વિસ્તારમાં હાલ ઘટનાને પગલે બાંધકામ ચાલી રહ્યા છે તેને બંધ કરી દેવામાં આવ્યા છે. મૃતકોની ઓળખ હજુ સુધી કરવામાં આવી નથી. હાલ પોલીસ આ દુર્ઘટનાને લઈને તપાસ કરી રહી છે. બિલ્ડીંગમાં 15 જેટલા લોકો રહેતા હોવાની માહિતી મળી હતી. જે બિલ્ડીંગ ધરાશયી થઈ છે તે જર્જરિત હોવાનું કહેવાય રહ્યું છે. આજે અહીંયા સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક લગભગ 5 સ્ટોરીની બિલ્ડિંગ ગીરી, આમાં જ્યારે બિલ્ડિંગ પડી જોઈએ તાત્કાલિક જો પોલીસને જાણ કરવામાં આવી અને તુરંત જો પીઆઈએન અને સ્ટાફ પહોંચીને તાત્કાલિક જો જેટલા બી ફાયર ફાઇટર ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ ટીમોને જાણ કરવામાં આવી, તાત્કાલિક ટીમો પણ પહોંચી ગઈ અને જે તે વખતે લગભગ 2 લોકોના અંદરથી અવાજ પણ આવતી હતી. એક મહિલાને સહી સલામત અહીંયાથી કાઢીને હોસ્પિટલ મોકલવામાં આવેલા છે અને મહિલાના બતાવ પ્રમાણે કે અંદર હજુ બે મતલબ આ લોકોને એના કહેવા પ્રમાણે 2-3 લોકો જે અંદર હતા જોઈએ અને અંદરથી બી એક અવાજ એક પુરુષના આવી રહ્યા છે જેના વાઈફ પણ બહાર છે જોઈએ અને સાથોસાથ એવો જો ચોકીદાર અહીંયા હતા એનાથી જાણવા મળેલ કે અહીંયા માત્ર 4-5 ફ્લેટો એવા હતા 30 પૈકી, બાકી બધા ખાલી હતા. 4-5 ફ્લેટોમાં અંદર જો લોકો રહેતા હતા અને આજે એક જ પરિવાર હતા, બાકી બધા મજૂરી કામથી બહાર ગયા એના જણાવ્યા પ્રમાણે. અંદર જો કામ ચાલુ છે, તમામ ટીમો લાગી છે અને ઉમ્મીદ છે કે ભાઈ 2 કલાકમાં લગભગ અંદર પૂરા ક્લિયર થઈ જશે કે અંદર કેટલા લોકો અંદર હતા અને કેટલા લોકો હજુ પણ છે. અને સાથોસાથ પહેલેથી જો પોલીસના કામગીરી ચાલુ છે કે કોઈ સગા સંબંધી કોઈને યાર મિત્રો અંદર ફસાયા હોય તો આપણે એને બધા જેથી આપણે આઈડિયા લાગે, તો બધા આપ જોઈ શકો છો કે ટીમો કામ કરી રહી છે અને ઝડપથી લગભગ ક્લિનિંગ કરીને અમે લોકો પૂરા સ્ક્રીન કરી દઈશ કે અંદર કોઈ બાકી નહીં રહી જાય.